દાહોદ જિલ્લાના ઝાલોદના નાયબ પોલીસ અધિક્ષક બીવી જાધવ કહે છે કે મેં વેક્સિન લીધી છે ત્યારે સૌ યુવાનો રસીકરણ અભિયાનમાં જોડાય તેવી અપીલ કરું છું, જેમાં રાજ્ય સરકાર દ્વારા તારીખ 1 મે થી 18 વર્ષથી ઉપરના તમામ લોકોને પણ વેક્સિન આપવાનું અભિયાન શરૂ કરવામાં આવશે। ત્યારે ઝાલોદના નાયબ પોલીસ અધિક્ષક બીવી જાધવ તાલુકાના તમામ નાગરિકોને સત્વરે વેક્સિન લેવાનું જણાવે છે અને 18 વર્ષથી ઉપરના યુવાનોને પણ તારીખ 1 મે થી શરૂ થતા વેક્સિનેશન અભિયાનમાં જોડાવા અપીલ કરે છે અને તેઓ જણાવે છે કે ઝાલોદ તાલુકાની તમામ પ્રજાને વિનંતી કરું છું કે અત્યારે કોરોના સંક્રમણ ઝડપથી ફેલાઈ રહ્યું છે, ત્યારે સૌ કોઈએ માસ્ક પહેરવું, સામાજિક અંતર જાળવવું અને સેનિટાઈઝરથી નિયમિત હાથ ધોવા, તદુપરાંત ભીડભાડવાળી જગ્યાએ જવું નહીં અને રાજ્ય સરકાર દ્વારા તારીખ 1 મે થી 18 વર્ષથી ઉપરના તમામ યુવાનોને વેક્સિનેશન માટેના અભિયાનનો આરંભ થશે, ત્યારે સૌ યુવાનો આ અભિયાનમાં જોડાય તે માટે અપીલ કરું છું અને મેં પોતે કોરોના વેક્સિનના બંને ડોઝ લીધા છે અને વેક્સિન લીધા બાદ મને કોઈ પણ જાતની આડઅસર થઈ નથી કે તકલીફ થઈ નથી અને અત્યારે સરકાર દ્વારા ચાલી રહેલા રસીકરણ અભિયાનમાં જે પણ વયના લોકોનો વારો આવતો હોય તેઓ સત્વરે વેક્સિન લઈ લે, જેથી તેઓ અને તેમના પરિવાર કોરોનાથી સુરક્ષિત બને અને વેક્સિન લીધા બાદ પણ માસ્ક, સામાજિક અંતર અને સેનિટાઈઝરનો ઉપયોગ કરવાનો છે અને ખાસ બને તેટલું ઘરમાં જ રહેવાનું છે। હું ઝાલોદ ડીવાયએસપી બીવી જાધવ તમામ ઝાલોદ જિલ્લાની તમામ પ્રજાને હું વિનંતી કરું છું કે હાલમાં કોરોનાનું સંક્રમણ ફેલાયેલું છે, જે અનુસંધાને તમામે માસ્ક પહેરવું, સોશિયલ ડિસ્ટન્સિંગ રાખવું અને નિયમિત સેનિટાઈઝરથી વારંવાર હાથ ધોવા, ભીડભાડવાળી જગ્યાએ જવાનું એવોઇડ કરો અને 1 મે થી 18 વર્ષથી ઉપરના લોકોને રસી મૂકવાની હું વિનંતી કરું છું। મેં પણ જાતે રસીના 2 ડોઝ મુકાવેલા છે અને મને કોઈ પણ જાતની આડઅસર કે કોઈ પણ જાતની કોઈ તકલીફ પડેલ નથી। એવી રીતે તમે પણ પોતાની રીતે 18 વર્ષથી ઉપરના અને 45 વર્ષથી ઉપરવાળાનો તો ચાલુ જ છે, તો એ વહેલી તકે રસી મુકાવો જેથી કરીને કોઈ તમને તકલીફ ના પડે અને ખાસ કરીને રસી લીધા બાદ પણ માસ્ક તમે પહેરશો, સેનિટાઈઝરનો વારંવાર ઉપયોગ કરશો, 6 ફૂટના અંતરેથી કોઈ પણ વ્યક્તિ સાથે મળજો, ભીડભાડવાળી જગ્યાએ જવાનું ટાળો, એવું તમામ પ્રજાજનોને મારી વિનંતી છે। દક્ષેશ ચૌહાણ, KTV ન્યૂઝ, દાહોદ।